હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો આજે આપણે વાત કરીશું હલ્દી અને કોસ્ટિક સોડાના એક્સપેરિમેન્ટ વિશે. તો દોસ્તો તમને થતું હશે કે હલ્દી અને કોસ્ટિક સોડા, તો દોસ્તો એનું રિએક્શન શું થશે તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. દોસ્તો ઓલરેડી તમારી સામે 2 ગ્લાસ છે, તમે જોઈ શકો. એક જ મિનિટ, સોરી દોસ્તો, તમારી સામે 2 ગ્લાસ છે દોસ્તો. આમાં ઓલરેડી મેં કોસ્ટિક સોડા ભર્યો છે, તમે જોઈ શકો દોસ્તો. અને બીજામાં દોસ્તો હળદર મતલબ છે દોસ્તો, તમારી સામે છે. દોસ્તો સિમ્પલ છે દોસ્તો. આમાં હું દોસ્તો થોડું પાણી નાખીશ, પછી બંનેના રિએક્શન માટે આપણે શું કરીશું કે કોસ્ટિક સોડાનું પાણી છે તે આની અંદર મિક્સ કરશું, પછી શું રિએક્શન થાય છે તે આજે આપણે જોઈશું. તો દોસ્તો સિમ્પલ છે, તમારી સામે છે પાણી. હું આ બંને ગ્લાસમાં પાણી નાખીશ દોસ્તો. ચલો ટ્રાય કરીએ. હવે છે કોસ્ટિક સોડાનું પાણી દોસ્તો. તમે રિએક્શન જોઈ શકો છો. હલ્દીનું મતલબ કે હળદર જે તેનો પીળો કલર પકડી રહી છે, અને કોસ્ટિક સોડા તમે જોઈ શકો દોસ્તો, તમારી સામે છે કોસ્ટિક સોડાનું રિએક્શન પાણીમાં. હવે દોસ્તો હું થોડુંક હલાવી લઈશ. તો દોસ્તો તમે ટ્રાય કરો કે આ હળદરના પાણી એની અંદર આપણે કોસ્ટિક સોડાનું પાણી નાખીશું તો શું રિએક્શન થશે? કોઈ આઈડિયા છે દોસ્તો તમને? ચલો જોઈ લઈએ કે શું રિએક્શન થાય છે. દોસ્તો કોસ્ટિક સોડાનું પાણી છે, થોડુંક હલાવી લો એને. હવે દોસ્તો તમારી સામે છે, ટ્રાય કરવા જઈ રહ્યો. દોસ્તો કોસ્ટિક સોડાનું પાણી ફૂલ જ ગરમ થઈ ગયું છે દોસ્તો. અડાતું ફૂલ પાણી ગરમ લાગે છે, ગ્લાસ આખો. હવે દોસ્તો હું મિક્સ કરવા જઈ રહ્યો છું. દોસ્તો તમે જોયું શું રિએક્શન થયું? તમારી સામે જ છે દોસ્તો, કે જેમ આપણા શરીરમાંથી ખૂન નીકળ્યું હોય અને જે રીતે આપણામાં લોહી ભરવું અને બ્લડ બેંકમાં જઈને આપણે જમા કરી દઈએ તો પણ એમને એમ થાય કે ના બ્લડ છે આ. હજી નીચેનું પડ દોસ્તો હલ્લું ને એના કારણે લાગે છે. દોસ્તો તમારી સામે છે આ હલ્દીનું પાણી. દોસ્તો થોડુંક હજી આમાં મિક્સિંગ કરીએ. દોસ્તો તમે જોયું રિએક્શન? પીળું પાણી હતું જે કોસ્ટિક સોડા સાથે હળદરનું પાણી મિક્સ થતાં લાલ કલરનું થઈ ગયું છે. તો દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને દોસ્તો પાણીને થોડુંક અમે થાળીમાં નાખીને બતાવું, તમને ખબર પડે કે પાણી કેવું છે. તો વિડીયો દોસ્તો સ્કીપ ના કરતા ને ચેન્જ ના કરતા વિડીયો ચાલુ રાખો. દોસ્તો તમારી સામે આ થાળી છે, અને જે આપણે હળદર અને કોસ્ટિક સોડાનું જે મિશ્રણ કર્યું તેનું પાણી તમે જોઈ શકો દોસ્તો કેવું રિએક્શન થયું છે. દોસ્તો તમે આને સોસ ના સમજતા, પણ એક જે સાયન્ટિફિક રિએક્શન છે જે તમારી સામે છે અને મારે તમને દેખાડવું પડે. તો દોસ્તો તમને આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને તમારી સામે છે આ એક્સપેરિમેન્ટ. દોસ્તો આગળના વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. બાય.